જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી વલ્લભાધીશ કી જય. પુષ્ટિ સત્સંગ ચેનલમાં આપ સર્વ વૈષ્ણવજનોનું હાર્દિક સ્વાગત છે. વૈષ્ણવો, આજે આપણે સત્સંગમાં શરણાગતિ અને સમર્પણ એ પુષ્ટિ ભક્તિના બે ચરણ છે. તો શરણાગતિ એટલે શું? શરણ શબ્દનો અર્થ શું છે એ આપણે આજે સત્સંગ દ્વારા જાણવાના છીએ. તો વૈષ્ણવો, સત્સંગની શરૂઆત કરીએ એ પહેલા આપ સર્વને વિનંતી કરું કે હજુ સુધી આપે પુષ્ટિ સત્સંગ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો, જેથી તમને પુષ્ટિ માર્ગને લગતા બધા જ સત્સંગ છે એ રોજે રોજ પ્રાપ્ત થતા રહેશે. સાથે સાથે તમને સત્સંગમાં આનંદ આવે, કોઈ સારી માહિતી છે એ પ્રાપ્ત થાય તો વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ન ભૂલશો, જેથી દરેક વૈષ્ણવો છે સત્સંગનો લાભ લઈ શકે. તો વૈષ્ણવો, ગુજરાતીમાં છે ને શરણ શબ્દ વપરાય છે. જે કામ આપણે પોતે ન કરી શકતા હોઈએ ને તે કામ કરાવવામાં બીજાની જે મદદ લેવામાં આવે ત્યારે એમ કહી શકાય કે આપણે તેનું શરણ છે એ સ્વીકાર્યું છે. તો પ્રાચીન સમયમાં નબળો રાજા એ સબળ રાજાનું શરણ સ્વીકારતો અને તેના તાબે રહેતો. તો શરણ સ્વીકારીને કોઈના તાબે રહેવું એટલે તેના કહ્યામાં રહેવું એમ. આવો શરણનો લૌકિક અર્થ છે. શરણ માટે આશ્રય શબ્દ પણ વપરાય છે. તેને ગુજરાતીમાં આશરો અથવા તો આધાર કહીએ છીએ. તો તેનો પણ આ જ અર્થ છે વૈષ્ણવો. સંસ્કૃતમાં પણ તમે જુઓ તો શરણ શબ્દના બીજા બે અર્થ છે, એક તો ગૃહ અને એક રક્ષક. તો વૈષ્ણવો, ઠંડી, ગરમી, વરસાદ, શત્રુઓ એ બધાનો જે ભય હોય એ બધાના ભયથી ઘર છે એ આપણું રક્ષણ કરે છે. તો ઘર રક્ષણ કરવાનું સાધન છે. તો આપણે રક્ષણ માટે ઘર સુધી જવું પડે છે. તો ઘરનો આશરો છે એ લેવો પડે છે અને તે માટે આપણે પ્રયત્ન કરવો પડે છે. તેથી ઘરનું શરણ એ સાધનરૂપી શરણ છે. કોઈ રક્ષક આપણા ઉપર દયા કે કૃપા વિચારી સામે પગલે આપણું રક્ષણ કરવા આવે તો એને રક્ષણ કરે ત્યારે તેમાં આપણે કોઈ પણ પ્રકારનું સાધન કરવાનું હોતું નથી. એ તો અચાનક આવી અને આપણું રક્ષણ કરે છે. તો આપણા સાધન વિના જ છે એ શરણરૂપી ફળ વૈષ્ણવો પ્રાપ્ત થાય છે. તો આમ શરણના બે પ્રકાર થયા, એક સાધનરૂપી શરણ અને ફળરૂપી શરણ. તો દુનિયામાં પરમાત્માની મહાન અને શક્તિમાન પ્રભુથી બીજું કોઈ છે નહીં. પરમાત્માથી મહાન અને શક્તિમાન બીજું કોઈ નથી. તો જીવ તરીકે આપણે તદ્દન અશક્ત છીએ. અશક્ત હંમેશા કોનું શરણ લે? શક્તિમાનનું શરણ લે. તો તેણે આપણે પરમાત્માનું, વૈષ્ણવો, તેથી જ આપણે પરમાત્માનું શરણ લઈએ. બધાયથી હારી થાકી જાય એટલે પ્રભુ પર આગળ શું કરવા માંડે? પ્રાર્થના કરવા માંડે ને, એમ વાત છે. તો પરમાત્માનો આશ્રય કરીને રહીએ અને પરમાત્માની શરણાગતિ આને કહેવાય. તો આ શરણાગતિ બે પ્રકારે સિદ્ધ થાય, એક તો સાધનો દ્વારા અને બીજું છે ફળ દ્વારા. પરમાત્માનું શરણ સ્વીકારવા આપણે આપણી શક્તિથી સાધનો કરીએ, જપ કરીએ, તપ કરીએ, દાન કરીએ, યાત્રા કરીએ, પૂજા કરીએ, વગેરે વગેરે કરીએ અને બદલામાં અપેક્ષા રાખીએ કે પરમાત્મા મારું રક્ષણ કરે. તો તે સાધનરૂપ શરણ છે. તેને મર્યાદા શરણ કહેવામાં આવે છે વૈષ્ણવ. હવે મર્યાદા શરણને સમજાવવા માટે અહીંયા વાંદરી અને તેના બચ્ચાનું ઉદાહરણ આપવામાં આવ્યું છે. વાંદરી તેના બચ્ચાને તેડતી નથી. બચ્ચું વાંદરીને છાતીને વળગીને રહે છે. વાંદરી જ્યારે એક વૃક્ષથી બીજા વૃક્ષે કૂદકો મારે છે ત્યારે બચ્ચું છે એ તેના હાથ છે, પગ છે એનાથી વાંદરીને ચુસ્ત રીતે પકડી રાખે છે, વળગીને રહે છે.
આમ વાંદરીનું શરણ લેવાનું સાધન બચ્ચું પોતે કરે છે. વાંદરી તે માટે કશું કરતી નથી. જો બચ્ચાની વૈષ્ણવો પકડ ઢીલી પડે તો બચ્ચું છે એ જાત ગુમાવે. એવી રીતે જ્યારે આપણે પરમાત્માનું શરણ લેવા જુદા જુદા સાધનો કરીએ ત્યારે જો સાધનના આચરણમાં પાછી પાની કરીએ તો પરમાત્માનું શરણ છે આપણને પ્રાપ્ત થતું નથી. આ શરણાગતિમાં જીવ સક્રિય રહે છે અને પરમાત્મા નિષ્ક્રિય રહે છે. અને મર્યાદા શરણાગતિને તદાશ્રય પણ કહેવામાં આવે છે. તત એટલે તે પરમાત્મા અને તેમનો જીવ વડે થતો આશ્રય તે તદાશ્રય કહેવાય છે. પુરાણોમાં ઘણા પ્રસંગો છે જ્યાં મનુષ્યો, ઋષિ મુનિઓ, દેવો સાધનો કરી અને પરમાત્માનું શરણ સ્વીકારવા પ્રયત્નશીલ બન્યા છે, પરંતુ અંતે તેઓ શરણ સિદ્ધ કરી શક્યા નથી. ત્યારે બધા સાધનો છોડી અને પરમાત્માના ચરણ પકડ્યા છે. ગીતાજીમાં અર્જુનને પણ આવું જ થયું. 17મો અધ્યાય છે. 17 અધ્યાય સુધી વૈષ્ણવો અર્જુને પરમાત્માને પામવાના સાધનો અને સાધનાઓ વિશે પ્રશ્નો પૂછ્યા જ કર્યા પ્રભુને, પરંતુ તે પોતે આમાંથી કઈ સાધન છે, કયું સાધન, કઈ સાધના પદ્ધતિ છે એ સ્વીકારવી એનો નિર્ણય કરી શક્યો નહીં. છેવટે ભગવાન શ્રી કૃષ્ણે અર્જુનને એવી આજ્ઞા કરી કે હવે તું તારા બધા પ્રયત્નો છે એ છોડી દઈને માત્ર મારું શરણ સ્વીકારી લે, બાકી બધું હું સંભાળી લઈશ. તો આમ ભગવાન જ્યારે સામે પગલે જીવને રક્ષણ પૂરું પાડે અને તેનું બધું સંભાળી લે ત્યારે તે પુષ્ટિ શરણ કહેવાય. પુષ્ટિ શરણ ફલરૂપ છે, કારણ કે તેમાં જીવને કોઈ સાધન કરવાના હોતા નથી, એટલે કે સાધન કરવાના રહેતા નથી. પરમાત્મા સ્વયં જીવનો સ્વીકાર કરે છે. પુષ્ટિ શરણને તદીયતા પણ કહેવાય છે, જેમાં જીવ પરમાત્માને સાચા હૃદયથી એટલું જ જીવને ખાલી સાચા હૃદયથી પ્રભુને એટલું જ કહેવાનું હોય છે કે હું તમારો છું, તમને ફાવે તેમ મને રાખો. તો પુષ્ટિ શરણને સમજાવવા બિલાડી અને તેના બચ્ચાનું ઉદાહરણ આપવામાં આવ્યું. મર્યાદા શરણને સમજાવવા વાંદરી અને એના બચ્ચાનું. અહીંયા પુષ્ટિ શરણને સમજાવવા માટે બિલાડી અને એના બચ્ચાનું ઉદાહરણ છે એ આપે છે કે બિલાડીનું બચ્ચું ચાલવા માટે અશક્ત હોય છે, ત્યારે બિલાડી તેના મોંથી બચ્ચાને પકડી એને એક સ્થળેથી બીજે સ્થળે લઈ જાય છે. તે બચ્ચાને તેની શક્તિના ભરોસે છોડતી નથી. બિલાડીના દાંત ઘણા તીક્ષ્ણ હોય છે, તે દાંતથી તે ઉંદરનો શિકાર કરે છે, પરંતુ તેના બચ્ચાને એ જ દાંતથી તે એવી રીતે પકડે છે કે બચ્ચાને જરા પણ ઈજા થાય નહીં. આ જ રીતે પરમાત્મા જ્યારે સામે પગલે જીવ ઉપર કૃપા કરી તેને પોતાનું શરણ આપે છે, પરમાત્મા સ્વયં જીવના રક્ષક બને છે, ત્યારે જીવને કોઈ ચિંતા રહેતી નથી, તે નિશ્ચિંત બની જાય છે. તો આ પુષ્ટિ શરણાગતિ છે. તો શાસ્ત્રોમાં શરણાગતિને પ્રપતિ કહે છે. પ્રપદ એટલે પગનો આગળનો પંજો. જીવ જ્યારે પરમાત્માના ચરણ છે એનો આગળનો પંજો પકડી લે અને તેમને બિનશરતી તાબે થઈ જાય તેને પ્રપતિ કહેવામાં આવે છે. ગીતામાં જે શરણાગતિ બતાવેલી છે તે મર્યાદા શરણાગતિ છે, મર્યાદા શરણાગતિ છે. તેનું ફળ બતાવતા ભગવાને કહ્યું કે મારું શરણ સ્વીકારી લે તો સ્વીકારવાથી હું તને સર્વ દુઃખોમાંથી મુક્ત કરીશ. તો મારું શરણ સ્વીકારવાથી હું તને સર્વ દુઃખોમાંથી મુક્ત કરીશ. તો ભગવાને સર્વ સુખો આપવાનું વચન આપ્યું નથી, દુઃખોમાંથી મુક્ત કરવાનું કહ્યું, સુખો આપવાનું નથી કહ્યું. એટલે મર્યાદા શરણાગતિથી જીવાત્મા માત્ર દુઃખોથી મુક્ત થાય છે, પણ તે જીવાત્માને પરમાત્માનું અલૌકિક સુખ છે એ મળતું નથી. ત્યારે પુષ્ટિ શરણાગતિ સ્વીકારનારને પરમાત્મા સર્વ દુઃખોમાંથી મુક્ત કરે છે અને સર્વ અલૌકિક સુખોનું દાન પણ કરે છે.
કેવા સુખોનું કહ્યું એ સાંભળજો. અલૌકિક સુખોનું દાન કરે છે. મર્યાદા શરણાગતિમાં અનેક સાધનો કરવા પડે છે. પુષ્ટિ શરણાગતિમાં કોઈ સાધન કરવાનું નથી. કેવળ પરમાત્માના ચરણારવિંદ દઢ અનન્યતાથી પકડી લેવાના છે. આમ મર્યાદા માર્ગની શરણાગતિ કરતા પુષ્ટિ માર્ગની શરણાગતિ સરળ અને ઉત્તમ છે. તો આ પુષ્ટિ માર્ગીય શરણાગતિ વૈષ્ણવો કઈ રીતે પ્રાપ્ત થાય એ આપણે હવે પછીના વિડીયોમાં અવશ્ય તમને જણાવીશું. તો અમારી સાથે જોડાયેલા રહેજો. હજુ સુધી આપણે પુષ્ટિ સત્સંગ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય વૈષ્ણવો સબસ્ક્રાઇબ કરજો, એટલે કે જોઈન કરજો. પુષ્ટિ સત્સંગ ચેનલને જોઈન કરી લેજો, જેથીને વૈષ્ણવો તમને રોજે રોજ આવા જ પ્રકારના પુષ્ટિ માર્ગીય સત્સંગો છે એ પ્રાપ્ત થતા રહેશે. સાથે સાથે 252 વૈષ્ણવોની વાર્તા, એ સિવાય ગર્ગ સંહિતા, આ અનેક પ્રકારના સત્સંગો તમને પ્રાપ્ત થશે. આજે આનંદ આવ્યો હોય વૈષ્ણવો તો વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બધા જ વૈષ્ણવો છે આ સત્સંગનો લાભ લઈ શકે. આજે સર્વને મારા જય શ્રી કૃષ્ણ. શ્રી વલ્લભાધીશ કી જય.